नमस्कार विद्यार्थी मित्रों, मारी YouTube चैनल विद्यादीपमां आप सौનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આજના વિડિયોની અંદર આપણે ધોરણ 6 ગુજરાતીનો પ્રથમ સત્રનો પાઠ 5મો, જેનું નામ છે મહેનતની મોસમ। આ પાઠમાં પાઠના સ્વ અધ્યયન, પોથીના પ્રશ્નો અને જવાબો વિશે શીખીશું। વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડિયો આપને સરળતાથી મળતા રહે। વિદ્યાર્થી મિત્રો, તો ચાલો શરૂ કરીએ પાઠ 5મો, જેનું નામ છે મહેનતની મોસમ। તેમાં પહેલો પ્રશ્ન જોઈએ। નીચેની કાવ્ય પંક્તિઓમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, આ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવો। વિદ્યાર્થી મિત્રો, અહીં એક ઉદાહરણ આપેલું છે। કાવ્ય પંક્તિ છે તેના શબ્દો અહીં આડાઅવળા છે, તો તેને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવી અને કાવ્ય પંક્તિ બનશે સોનાવરણી સીમ બની મેહુલીએ કીધી મહેર રે। તેવી જ રીતે આપણે પહેલી કાવ્ય પંક્તિ છે તે તેના શબ્દો આડાવળા છે, તે આપણે યોગ્ય ક્રમમાં ગોઠવીએ તો કાવ્ય પંક્તિ બનશે લીલો કંચન બાજરો ને ઉજળો દૂધ કપાસ રે। બીજું, ઉપર ઉજળા આભમાં કુંજડિયુંનો કિલોલ રે। ત્રીજી, લીયો પચેડી દાતરડા આજ સીમ કરે છે સાદરે। ચોથી કાવ્ય પંક્તિ, રંગે ચંગે કામ કરીએ થાય મલક આબાદ રે। પાંચમી, રલનારો તે માનવીને દેનારો ભગવાન રે। ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે। તમે તમારા મિત્ર સાથે ખેતરની મુલાકાતે ગયા છો, તમારા બંને વચ્ચે થયેલી વાતચીત ટૂંકમાં અહીં લખો। ચાલો જોઈએ તો આપણે રાજેશ કહે, આવ મિત્ર, આવ, મારા ખેતરમાં તારું સ્વાગત છે। મેં કહ્યું, રાજેશ તારું ખેતર તો ખૂબ જ મોટું અને સુંદર છે। રાજેશ કહે, હા સાચી વાત છે, જો સામે ખેતરમાં સિંચાઈ કરવા કૂવો છે। મેં કહ્યું, અત્યારે કયા પાકની સિંચાઈ થઈ રહી છે? રાજેશ કહે, અત્યારે કપાસના પાકની સિંચાઈ થઈ રહી છે। મેં કહ્યું, કપાસના છોડ પાસે આટલી બધી પાઇપો શાની છે? તો રાજેશ કહે, તે પાઇપ ટપક એટલે કે ડ્રીપ સિંચાઈ પદ્ધતિ છે। મેં કહ્યું, તેનાથી શું ફાયદો થાય? રાજેશ કહે, તેનાથી પાણીની બચત થાય છે, સમય બચે છે અને ખાતર તેમજ દવાઓની પણ બચત થાય છે અને નિંદામણ ઓછું થાય છે। મેં કહ્યું, ખૂબ સારું, આ સિવાય તારા ખેતરમાં બીજા કયા કયા પાકો થાય છે? રાજેશ કહે, આ સિવાય મારા ખેતરમાં ઘઉં, બાજરી, દિવેલા, વિવિધ શાકભાજી જેવા ઘણા બધા પાકો થાય છે। મેં કહ્યું, રાજેશ આજે તારા ખેતરમાં આવીને મને ખેતી વિશે ખૂબ જ સારી જાણકારી મળી, તારો આભાર, ફરી મળીશું। ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે। અર્થપૂર્ણ શબ્દ મૂકી વાક્ય બનાવો। ઉદાહરણ આપેલું છે, શબ્દ છે મીઠું મધ, તો આ શબ્દનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવીએ તો ખીરનો સ્વાદ તો મીઠો મધ જેવો હતો, તેવી જ રીતે આપણે જોઈએ। પેલો શબ્દ છે સફેદ, તો આ સફેદ શબ્દનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવીશું તો તેની કારનો રંગ સફેદ દૂધ જેવો હતો। બીજું છે કાળું, તો વાક્ય બનશે વાસણનો રંગ કાળી મેસ જેવો લાગતો હતો। ત્રીજો શબ્દ રાતું, તો વાક્ય થશે તડકામાં તેની ત્વચા રાતી ચણોઠી જેવી લાગતી હતી। કડવું, તો દવા કડવી જેવી હતી। પાંચમું છે કૂણું શબ્દ, તો નાનું બાળક કૂણું માખણ જેવું હતું। લાલ શબ્દ છે, તો તેનું વાક્ય બનશે કપડાનો રંગ લાલ ટામેટા જેવો હતો। ઉજળું, તેનું ઘર ઉજળા દૂધ જેવું લાગતું હતું। ત્યાર પછી પ્રશ્ન 4 છે, વિચારો અને 5-6 લીટી લખો। પહેલો પ્રશ્ન, તમારી થાળીમાં રોટલી છે, રોટલી તમારી થાળી સુધી સી રીતે પહોંચી હશે? તો ચાલો જોઈએ જવાબમાં। ખેડૂત સૌપ્રથમ ખેતરમાં ઘઉં વાવે છે, તેની માવજત કરે છે, પાક તૈયાર કરે છે, ત્યારે લણણી કરવામાં આવે છે, તે ઘઉં બજારમાં વેચે છે। જેની પાસે ઘઉં નથી તેવા લોકો તે ઘઉંની ખરીદી કરે છે, ત્યારબાદ તે ઘઉંને સાફ કરી ઘરે સંગ્રહ કરવામાં આવે છે, બાદમાં જરૂર પડે ઘઉં દળાવી તેનો લોટ બાંધી અને રોટલી તૈયાર થાય છે, ત્યારબાદ આપણી થાળી સુધી રોટલી પહોંચે છે। ત્યાર પછી પ્રશ્ન 4 નો બીજો પ્રશ્ન છે, જો તમને ખેતરમાં જવા મળે તો તમે શું કરો? તો ચાલો જોઈએ। જો મને ખેતરમાં જવા મળે તો ખૂબ જ આનંદ થાય, ખેતરમાં ઘણા બધા ઉગેલા પાક જોવા મળે, ખેડૂતો પાસેથી પાક કેવી રીતે તૈયાર થાય છે તેની સુંદર મજાની માહિતી મેળવું, તૈયાર થયેલ પાક બજારમાં કેવી રીતે વેચાય છે તેની પણ જાણકારી મેળવું, ખેડૂતોને કઈ કઈ મુશ્કેલી પડે છે અને તેના ઉકેલ માટે તેઓ શું કરે છે તે વિગતો જાણીશ અને ખેતરની હરિયાળીનો આનંદ માણીશ। ત્યાર પછી પ્રશ્ન 3, તમે ખેતરમાં હો ને વરસાદ પડે તો? તો ચાલો જવાબમાં આવશે, હું ખેતરમાં હો અને વરસાદ પડે તો વરસાદનો આનંદ માણવાની ખૂબ જ મજા આવે, ખેતરની હરિયાળી જોવાનો અને વરસાદમાં પલળવાનો
અનેરો આનંદ હોય છે। ખેતરની ભીની માટીની સુગંધ માણવાનો આનંદ અનેરો જ હોય છે। સાથે સાથે પાણીમાં છપછપ કરીશ, જો કાગળ મળી જાય તો કાગળની હોડી બનાવીને પાણીમાં તરાવીશ અને ખૂબ મસ્તી કરીશ। ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, તમને ખેડૂત થવું ગમે શા માટે? તો તેનો જવાબ છે, મને ખેડૂત થવું જરૂર ગમે। મારા પપ્પા અને કાકા ખેડૂત છે, તેઓ ખૂબ જ મહેનત કરી અને અનાજ શાકભાજી અને વિવિધ પાકો પકવે છે। સાથે સાથે તેઓ ખેતીકામમાં ઘણા બધા લોકોને રોજગારી પણ આપે છે। ખેતી કરવાથી શરીર પણ સ્વસ્થ રહે છે, માટે મને ખેડૂત થવું ગમે। ત્યાર પછી પ્રશ્ન નંબર 6 છે, કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ આપો। વિદ્યાર્થી મિત્રો, અહીં જે કાવ્ય આપ્યું છે તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાનો છે। આ કાવ્ય છે તે નાથાલાલ દવે તેના લેખક છે। તો ચાલો પહેલો પ્રશ્ન જોઈએ। કવિ ગામડે જવાનું શા માટે કહેતા હશે? ભીની માટીની સુગંધ માણવા, ખુલ્લા આકાશ, મીઠા પહોરના ઉજાસ માણવા, ગાયો ચરાવવાનો આનંદ લેવા, હિંચકો હિંચવા, સરોવરની પાળે નાચતા મોર જોવા અને સીમ ખૂંદવાનો આનંદ લેવા માટે ગામડે જવાનું કહેતા હશે। બીજો પ્રશ્ન છે, સીમ ખૂંદવી એટલે શું? સીમ ખૂંદવી એટલે ખૂબ જ મહેનત કરી ખેતર ખેડીને અનાજ કઠોળ શાકભાજી પકાવવું। ખેડૂતો આપણા દેશને આબાદ કરવા માટે દિવસ રાત મહેનત કરી ખેતર ખેડીને ભારતના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે કે કરે છે। ત્રીજો છે, મા ભૂમને આબાદ કરવી એટલે? તો મા ભૂમને આબાદ કરવી એટલે આપણા દેશને પ્રગતિના પંથે લઈ જવો, દેશની ગરીબી નિરક્ષરતા દૂર કરી અને દેશનો વિકાસ કરવો। ચોથો છે, ભારતના ભાવિનું વાવેતર કરવું એટલે શું? ભારતના ભાવિનું વાવેતર કરવું એટલે બાળકોને યોગ્ય ઘડતર કરી તેમનામાં શિક્ષણ, સંસ્કાર અને શિસ્તનું સિંચન કરવું। ત્યાર પછીનો પ્રશ્ન છે, પાંચમો, ભારતના ભાવિનું વાવેતર કેવી રીતે થઈ શકે? ભારતના ભાવિનું વાવેતર કરવા માટે બાળકોને યોગ્ય શિક્ષણ આપવું જોઈએ અને સાથે સાથે યોગ્ય સંસ્કારોનું સિંચન કરી દેશ પ્રત્યે ગર્વની લાગણી પેદા કરી ભારતના ભાવિનું વાવેતર કરી શકાય। છઠ્ઠો પ્રશ્ન છે, તમે કઈ કઈ વસ્તુઓ માંથી હિંચકો બનાવો છો? તો હિંચકો દોરડા, લાકડાની પાટિયા, લોખંડના સળિયાથી, વેલાથી, પ્લાસ્ટિકની દોરી વડે બનાવી શકાય। ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે, રેખાંકિત શબ્દની જગ્યાએ વિરોધાર્થી શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો। ઉદાહરણ આપેલું છે, અજવાળું થયું ન થયું ત્યાં જ લોકો જાગી ગયા। તો અજવાળું શબ્દ છે તેની નીચે લીટી છે, તો તેનો વિરોધી શબ્દ તો અંધારું હતું ને લોકો જાગી ગયા। તેવી જ રીતે આપણે જવાબ જોઈએ, રસ્તો ઓળંગતા ગાફેલ રહેવું જોઈએ। બીજું છે, તેને નફરતથી પુસ્તક માગ્યું। ત્રીજું છે, જંગલનો રસ્તો સુગમ હતો। અને ચોથું, તેની મદદ પાછળ નક્કી નિસ્વાર્થ હતો। ત્યાર પછી પ્રશ્ન નંબર 8 છે, જાતિવાચક સંજ્ઞા ફરતે ચોરસ અને વ્યક્તિવાચક સંજ્ઞા ફરતે ગોળ કરો। તો ચાલો જાતિવાચક સંજ્ઞા ફરતે આપણે ચોરસ કરીએ, તો તેમાં આવશે પર્વત, પશુ, ઝાડ, શહેર, નદી અને પંખી। અને વ્યક્તિવાચક સંજ્ઞા ફરતે ગોળ, તો તેમાં આવશે નર્મદા, હિમાલય, કાબર, વડોદરા, વડ અને બકરી। ત્યાર પછી પ્રશ્ન નંબર 9 છે, તમારા પરિવારના 5 સભ્યોના નામ લખો, આ નામને શબ્દકોશના ક્રમમાં ગોઠવો। તો અહીં મારા પરિવારના 5 સભ્યોના નામ લખ્યા છે, મેહુલ, તિથિ, ત્રિષા, રીતુ અને ઇન્દુ। આ નામને હું શબ્દકોશના યોગ્ય ક્રમમાં ગોઠવીશ, તો પહેલા આવશે ઇન્દુ, ત્યાર પછી ત્રિષા, તિથિ, મેહુલ અને રીતુ, આ રીતે આવશે। ત્યાર પછી પ્રશ્ન નંબર 10 છે, ઉદાહરણ મુજબ શબ્દો અને તેના અર્થ લખો। ઉદાહરણ છે, સોનાવરણી, તો તેનો અર્થ સોના જેવી રંગવાળી। પેલું છે, કંકુવરણી, કંકુ જેવા રંગવાળી। બીજું છે, કંચનવરણી, કંચન જેવા રંગવાળી। ત્રીજું છે, તાંબ્રવરણી, તાંબા જેવા રંગવાળી। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 5મો, જેનું નામ છે મહેનતની મોસમના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે। આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આપને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરી જણાવજો। ફરી મળીશું પાઠ 6 ની અંદર, ત્યાં સુધી આવજો।